ગુજરાતના કતારગામ વિસ્તારમાં આવેલ શ્રીમતી એમએમ ખેની ભવન ખાતે ભારતીય શિક્ષણ સેવા સમિતિ તેમજ જીજી જડફિયા વિદ્યાલયના નેતૃત્વ હેઠળ સંયુક્ત ઉપક્રમે વિદ્યા ભારતી મેગાવી છાત્ર અલંકરણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. તો આવો જોઈએ સુરતથી અમારા સહાયક નૈતિક રેશમવાલાનો એક રિપોર્ટ. ગત રોજ કતારગામ વિસ્તારમાં આવેલ શ્રીમતી એમએમ ખેની ભવન ખાતે ભારતીય શિક્ષણ સેવા સમિતિ તેમજ જીજી જડફિયા વિદ્યાલયના નેતૃત્વ હેઠળ સંયુક્ત ઉપક્રમે વિદ્યા ભારતી મેઘાવી છાત્ર અલંકરણ 2022-23ના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ગુજરાતમાં વિદ્યા ભારતી સંચાલિત 148 વિદ્યાલયોમાંથી ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષામાં સૌથી વધુ ગુણ મેળવનાર વિદ્યાર્થીઓ તેમજ સૌથી વધુ પરિણામ ધરાવતી વિદ્યાલયોના સન્માનનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે પ્રફુલભાઈ પાનસેરિયા, કાનજીભાઈ ભાલાળા તેમજ યશવંતભાઈ ચૌધરી ઉપસ્થિત રહી તેઓ દ્વારા તેજસ્વી તલાવને સન્માનિત કરવામાં આવ્યા હતા. નીતિન કેતાણી, અધ્યક્ષ વિદ્યાભારતી ગુજરાત પ્રદેશ. વિદ્યાભારતી શિક્ષણ પ્રશિક્ષણ અને સંશોધન ક્ષેત્રે કાર્ય કરતું એક બિન સરકારી મોટું સંગઠન છે અને શૈક્ષિક સંગઠન રાષ્ટ્રભક્તિથી ઓતપ્રોત અને હિન્દુત્વનિષ્ઠ એ પેઢી તૈયાર થાય એ માટે કાર્ય કરતું આ સંગઠન છે. આજે આ સુરત ખાતે ભારતીય શિક્ષણ સેવા સમિતિ આયોજિત જે વિદ્યા ભારતીના વિદ્યાલયોમાં અભ્યાસ કરીને એની તેજસ્વીતા પ્રસ્થાપિત કરી છે એવા તેજસ્વી બાળકોને સન્માનવાનો કાર્યક્રમ હતો. ગુજરાતભરમાંથી અહીંયા તેજસ્વી વિદ્યાર્થીઓ છે એ આવ્યા હતા અને એની તેજસ્વીતાને અમે પહોંચી હતી. જે વિદ્યાર્થીઓએ ધોરણ 10 અને ધોરણ 12માં એ 1 ગ્રેડ પ્રાપ્ત કર્યા છે એવા બાળકોને સન્માન્યા. સાથે સાથે અમારા કેટલાય વિદ્યાલયો છે એ 100% પરિણામો પ્રાપ્ત કર્યા છે. એવા 100% પરિણામ પ્રાપ્ત કરેલા એવા વિદ્યાલયને પણ સન્માનિત કર્યા. એ ઉપરાંત એવા અમારા પૂર્વ છાત્રો છે કે જે છાત્રોએ એની કારકિર્દી ઘડી એ એમનું પ્રાથમિક શિક્ષણ માધ્યમિક શિક્ષણ વિદ્યા ભારતીના વિદ્યાલયમાંથી મેળવ્યું હોય અને ઉત્તમ કારકિર્દી ઘડી છે એવા ઘણા બધા ઉત્તમ કક્ષાના ક્લાસ 1 ઓફિસરથી માંડીને શ્રેષ્ઠ એવી કારકિર્દી એવા ઘડવૈયા છે એનું સન્માન કર્યું. અને આ ઉપરાંત વિદ્યા ભારતીનું આ જે પ્રેરિત ભારતીય શિક્ષણ સેવા સમિતિ છે એના દ્વારા અનેકવિધ કાર્યક્રમો અમે હાથ ધરીએ છીએ. દીપક રાઠોડ, ભારતીય શિક્ષણ સેવા સમિતિના અધ્યક્ષનું દાયિત્વ છે અત્યારે. 2012માં આ સમિતિની રચના થઈ ત્યારથી વિદ્યા ભારતી ગુજરાત સાથે સંલગ્ન હોય એવા વિદ્યાલયોમાંથી પસંદ કરેલા શ્રેષ્ઠ વિદ્યાર્થીઓ અને આચાર્યનું સન્માન કરવાનું કાર્ય વિદ્યા ભારતીથી પ્રેરિત થયેલી આ ભારતીય શિક્ષણ સેવા સમિતિ કરે છે. એમાં દર વર્ષે ગુજરાતભરમાંથી જેટલા વિદ્યાલયો વિદ્યા ભારતી સંલગ્ન છે એમાં શ્રેષ્ઠતમ પ્રદર્શન કરનાર, પછી શિક્ષણમાં હોય, ખેલકૂદમાં હોય કે અન્ય કોઈપણ ક્ષેત્રમાં હોય, એવા અત્યારે ભણતા વિદ્યાર્થીઓ અથવા તો એક વખત ભણી ગયા હોય અને કોઈ એમણે શ્રેષ્ઠ સિદ્ધિ પ્રાપ્ત કરી હોય, એમાં ડૉક્ટરેટ થયેલા, ડૉક્ટર થયેલા એવા અનેક છાત્રો કે જેણે સમાજમાં પોતાનું સ્થાન પ્રસ્થાપિત કર્યું છે એવા છાત્રોને સન્માનિત કરવાનું કાર્ય કરે છે. જેથી કરીને વિદ્યા ભારતીના વિદ્યાલયોમાં ભણતા અત્યારના વિદ્યાર્થીઓને પણ પ્રેરણા મળે આવું કામ છે ભારતીય શિક્ષણ સેવા સમિતિ કરી છે. તે અંતર્ગતનો આ કાર્યક્રમ હતો. એમાં 2020માં અને 2022માં અહીં સિદ્ધિ પ્રાપ્ત કરનારને આપણે સન્માનિત કર્યા છે એ અંગેનો આ કાર્યક્રમ હતો. એમાં માનનીય શિક્ષણ મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા પણ ઉપસ્થિત રહ્યા હતા. સુરતના શ્રેષ્ઠી શ્રી કાનજીભાઈ ભાલાળા પણ ઉપસ્થિત રહ્યા હતા અને વક્તા તરીકે યશવંતભાઈ ચૌધરી કે જે રાષ્ટ્રીય સંસદ સંઘના પશ્ચિમ ક્ષેત્રના સહકાર્ય એવા છે એમણે પણ મેળવીને માગ કરી.